જલમો કાળી સવદેશની રાત અને હવે હાલ્યો મારી જોગ માયાની ઘાત પછી હાલ્યો તારે દિવાળીનો દીવો પ્રગટી હરે રે તે દી ઓડા રે બાંધવા વીર એકલો માતા તારી અગર ના ગણી એ મારા વીરા પિતા જ શંકર દે જાઓ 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 ભલો ધરતીનો ભાર ઝીલો ભલો મારી 9 લાખ લોબડીયાળીનો ખેલો જાઓ માતા તારી અગર ના ગણી અન પિતા મારા વીરા શંકર જેવા દેવ ના ગણીએ તને નેણે નીરખ્યો અરે રે તમે ભૂજયા નાગનાય ભાણે લગ્ન પ્રસંગ થઈ ગયા હોય એને 12-15 વર્ષના વાણા વીતી ગયા હોય અને હાહરિયા પક્ષમાં પોતાની સાસુ દોયલા હોય નણંદ દોયલા હોય મેણાનો વરસાદ વરસતો હોય મેણું કોઈને મારીએ નહીં મેણું માથાનો ઘા કે તું નિર્ભાગી છો તું વાંદણી છો અને એવા ટાણે કદાચ મારા વીર ખેતલાની દીકરી કે હે 9 લાખ લોબડીયાળીઓના ખેડા હે મારી આઈના આગેવાન હે વીર વાસંગી ખોળામાં ખીસડી લઈ તલવટનો ખાંડી ખાંડી પીંડો બનાવી અને મારા વીર વાસંગીને જુવારવા માટે જાય આ હાલડું અમારા વડીલો અમારા વડવા સાંગામાંથી કહેતા ખાટલી ઉપર બેહી અને મઢની માલિબા ગાતા હો ભાઈ એટલે આજથી 40-50 વર્ષ પાછળ વ્યા જઈ કેવી રીતે ખોળામાં ખીસડીને તલવટનો પીંડો રાજા ખેતલીઓ જુવારવાને જાવું વાસંગી રાજા ભવે તે ભવના મેણા ભાગો ખેતલિયા રાજા બોલો મારું ડાંભલિયાનું માવતર હે ભગવતી ખોડિયારનું ખોટું નહીં અને ખોટાની ખોડિયાર નહીં હો બાપ ઈ મારી રાયા બાપાની કમાણીની ખોડિયાર આવ્યા હોય બાપ કેવી જગદંબા માં વાહ વાહ બોલો બોલો અને ભીમા બાપા એની કાંઈક કમાણી પડી હોય એ અત્યારે હનુભુવા અને અમારા રાજુ ભુવા સુધી અને એવી ભગવતી આઈ ખોડિયાર આવે કેવી જગદંબા મામા તુજ કોરટ માડી તું કાયદો એ તું અમારા ડાંભલ્યાનો માતાજી ઇન્સાફ પણ કા તો સજા કરી દો ને મારી માં નકર બધાય ગુના કરી દો ખોડિયાર માં માડી અમારા ડાંભલા માટે તો તું અમારી કોરટ તું કાયદો તું અમારો ઇન્સાફ સજા દે તો તું દે આ ખોડાભાઈ આ સવાભાઈ જો બાપ અને કા બધાય ગુના માફ કરી દે પણ મારી જગદંબા આય ખોડિયાર કે હે બાપ જો કદાચ દુઃખ પડે અને મને ખોડિયાર ને કાળી રાતે યાદ કરે જો આવીને ઊભી ન રહી જાવ ને તો આ કારિયાણીના જુગ ઝાડવે બેઠેલી મારી ડાંભલાની ખોડિયાર નો કહેવાય હો બાપ હા ભાઈ હા
આ દાઢી મને ઓશિયાળો ટકોરો કરે મારી ડાભલાની ખોડિયાર ને વહમો લાગે તારો ઓશિયાળો ટકોરો એ મારી કારિયાણીના જુગ જાડવે ખોડિયારથી સહન થાય નહીં. 100 મહિનાનું બાળક હોય કે 75 વર્ષના કોઈ ડાંભલા પરિવારના વડીલ હોય, હવે અહીંથી તમને કહું ખાનદેશના નાકા સુધી રહેતા હોય, હા ભાઈ હા આ ડાંભલા પરિવાર, અને ન્યા કદાચ જો યાદ કરે દુઃખ પડે અને મારી ખોડિયાર કે એકને બીજી પલમાં જો ખાનદેશમાં પહોંચી ન જાવ ને તો હું તમારું ડાંભલાનું માવતર ખોડિયાર નો કહેવાય બાપ. આમાં આ તો અમારી રાવળદેવની શૈલીમાં કાળિંગો છે, પણ શિવરંજની રાગમાં કાળિંગો રાગ કરું મારી ડાંભલાની ખોડિયાર સાંભળે હો બાપ. આપણા અનુભવા અને રાજુભુવા બે જ્યારે મા ભગવતીના ખોડિયારની માલિક આવ્યા, હા ભાઈ હા આ ડાંભલ્યા હા કેવો જગદંબાનો રાગ છે બાપ. તને કોણ મનાવે એમાં, તને કોણ સમજાવે, તને મનાવતા મનાવતા મારા વડવા વ્યા ગયા. એ વાત આ દાઢી હા બોટાદ હા જો બાપ. એ અમારા ભીમા બાપા જો આજ ઈ કદાચ તને મનાવતા મનાવતા વ્યા ગયા અને એની કાંઈક કમાણી પડી હોય તો હે બાપ જાગે હો બાપ. મારો લથીડાનો ટેકો કહેવાય, મારો ગરીબનો વિહામો, મારી ડાંભલાના કુળ ભાગલાની દેવી. મારો લથડિયાનો ટેકો મારી જોગ માયા, તને બોલાવું મારી ભેળિયા વાળી ખોડિયાર. એ કદાચ સંકટ વખતે ભગવતી આવી અને સહાય કરે એમાં તો નવાય નહીં, પણ અમારા લાલાભાઈ એમને એમ કહેવાય લગ્ન પ્રસંગ થઈ ગયા, એને 10, 12, 15 વર્ષ કદાચ વ્યાજ જાય છે, પણ એને એક નિર્ણય રાખ્યો તો એને અને અમારે ભાઈ કે ભગવતી હવે મારે તોય આપણી ખોડિયાર ને તારે તોય ખોડિયાર. એ ભગવતીને આપણા કદાચ વેલામાંથી નિવેશ જોતા હશે ને તો એની વાડી વધારે છે બાપ. તાળી ફાડો બાપ જોરદારો. અને ખરેખર મારી ખોડિયાર કે બાપ જો આજ કદાચ મારી લીલી વાડીમાં એકાદો છોડવો કર્મા તો હોય ને મને ખોડિયારને ખોટું ન લાગે ને તો હું કારિયાણીના ઝુક ઝાડવે તમારી ડાંભલાની ખોડિયાર નો કહેવાય હો બાપ. હા મારી વાડીમાં કોઈ છોડવાને દુઃખ લાગે, મને ખોડિયાર ને ખોટું લાગે, મારી ડાંભલાની ખોડિયાર ને ખોટું લાગે. એ કદાચ નવલી નવરાત્રી છે, 8મનો દાડો છે અને ભગવતી આગળ કદાચ નિવેશ જારી અને ડાંભલા પરિવાર અહીં બેઠા છે ને એક અરજ કરી છે ભુવાએ હો બાપ. હે માં મારી અમારા નિવેદ લઈશ, પણ આ હવે આની પછી બીજું જો મારી આમ નિર્વય જવા મળશે ને તો તારી વાડી ખૂટી જાય હો ખોડિયાર. એ મને ગમે નહીં માં. આમાં
આમાં આવડિયા કારિયાણીની જગ્યાની માલપા મને ખોડિયાર ને ખોટું લાગે, મને ડાંભલ્યાની માવતર ને ખોટું લાગે. અને ભગવતી એ ભાખી નાખે કે સાબાપ હું તમારું ડાંભલ્યાનું માવતર છે ને જો કદાચ મારી આગળ કોઈ આહુડું પાડે અને મારી ખોડિયાર કે એના એક એક આહુડાનો હિસાબ ન આપું ને તો હું તમારું ડાંભલ્યાનું માવતર ખોડિયાર નો કહેવાય. ઓ બાપ જો બાપ